स्नेहदा स्पन्दन स्नेहदा स्पन्दन। સામાન્ય કાળના 13મા અઠવાડિયાનો મંગળવાર. ઈસુ ગાલિલના સરોવરમાં જાગેલા તોફાનને શાંત કરે છે. આપણે શ્રદ્ધા રાખીએ છીએ કે ઈસુ મારા સંસાર સાગરમાં ઉઠતા તોફાનને શાંત કરશે જ. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 8, કડી 23-27. પછી ઈસુ હોડીમાં બેઠા, એટલે તેમના શિષ્યો પણ તેમની સાથે ગયા. અચાનક સરોવરમાં એવું ભારે તોફાન જાગ્યું કે હોડી મોજાથી ઢંકાઈ જવા લાગી. પણ ઈસુ તો ઊંઘતા હતા. શિષ્યોએ આવી તેમને જગાડીને કહ્યું, પ્રભુ, બચાવ બચાવ, અમે તો મરી ગયા. ગભરાવ છો કેમ, ઓ અશ્રદ્ધાળુઓ? એમ કહેતા ઊભા થઈને તેમણે વાયુને અને સરોવરને વાર્યા કે તરત જ ગાઢ શાંતિ વ્યાપી ગઈ. આ જોઈને લોકો નવાઈ પામ્યા અને કહેવા લાગ્યા, આ તે કેવો માણસ છે કે વાયુ અને સાગર સુદ્ધા એનું કહ્યું કરે છે. स्नेहदा स्पन्दन स्पन्दन। ઈસુ ગાલિલના સરોવરમાં જાગેલા તોફાનને શાંત પાડે છે. પાણી પર અને પવન પર અધિકાર એકમાત્ર પ્રભુનો છે. આ ચમત્કાર કથાથી આપણી શ્રદ્ધા મજબૂત થાય છે કે ઈસુ માનવ બનેલા સાક્ષાત પ્રભુ છે. એમના જાહેર જીવન દરમિયાન તેમના શિષ્યોને ઈસુની સાચી ઓળખ ના પણ હોય. ઈસુની સાચી ઓળખ એકમાત્ર પવિત્ર આત્મા કરાવી શકે. શિષ્યોને પવિત્ર આત્મા પ્રાપ્ત થતાં તેઓ ઈસુને પૂરેપૂરા ઓળખી શક્યા. આજે આપણને પવિત્ર આત્મા મળેલો છે. ઈસુએ આપણને વચન આપ્યું છે કે તેઓ હંમેશા આપણી સાથે છે. આપણે પણ જીવનમાં આવતા ઝંઝાવાતોથી ગભરાઈ જઈએ છીએ. આપણે અનુભવવા માંડીએ છીએ કે આપણે એકલા પડી ગયા છીએ. આપણો કોઈ સાથી સંગાથી રહ્યો નથી. એક ઉમદા પાઠ ભણાવનારી બોધકથા ધાર્મિક સંસ્થાઓની દિવાલ પર ફ્રેમ કરેલી વાંચી છે, જેનું શીર્ષક છે પગલાંની 2 જોડ. મારા શબ્દોમાં કથા કહું તો, આજીવન પૂરું થયે એક માનવ સ્વર્ગમાં ઈસુ પાસે પહોંચે છે. સ્વર્ગમાં ઈસુ તેને તેના પૃથ્વી પરના જીવનનું પુનઃ દર્શન કરાવે છે, પણ રૂપક દ્વારા. રૂપક છે દરિયા કાંઠે રેતીમાં 2 જોડ પગલાં. એક જોડ મોટા પગલાં છે અને બીજી જોડ નાના પગલાં. માનવ ઓળખી કાઢે છે કે મોટી જોડ એ ઈસુ અને નાની જોડ એ પોતે. ઈસુ આ ભાઈના જીવનના આરંભથી તેના સંગાથી છે. ધીમે ધીમે નાના પગલાંની જોડ મોટી થતી જાય છે અને ભાઈ એના વૃદ્ધિકાળથી સભાન બને છે. પછી તો એવો એક સમય આવે છે જ્યારે પગલાંની બંને જોડ સરખી જ થઈ ગઈ છે. માનવ સમજી જાય છે કે એ હવે પરિપક્વ થઈ જીવનમાં જવાબદારી સ્વીકારી સ્થિર થયો છે. એનો ભૂતકાળ હવે એ વાગોળી શકે છે. પછી એક સમય એવો આવે છે કે દરિયા કાંઠાની રેતીમાં પગલાંની એક જ જોડ દેખાય છે. ભાઈ વિચારમાં પડી જાય છે, કયો એવો સમય હતો કે જ્યારે તે એકલો પડી ગયો હતો. એને યાદ આવી ગયો એના જીવનનો સૌથી કપરો, દુઃખદ, અસહ્ય કાળ. એણે ઈસુ તરફ જોઈને ગુસ્સામાં કહ્યું, આ કાળમાં મારે તારા સાથની ખૂબ જ જરૂર હતી. ત્યારે તો તે
મને છોડી દીધો છે. ઈસુએ સસ્મિત વદને ભાઈને કહ્યું, ધારીને જો, એ કોના પગલાં છે? માનવે ધારીને જોયું ત્યારે જાણ્યું કે એ તો ઈસુના પગલાં છે. ભાઈએ આશ્ચર્યમાં ગરકાવ થઈને પૂછ્યું, ત્યારે હું ક્યાં હતો? ઈસુએ જવાબ આપ્યો, તારા એ આપત્તિ કાળમાં મેં તને ઊંચકી લીધો હતો. એ ઊંચકી લેનાર ઈસુ, એ જ હોડીમાં ઊંઘતા ઈસુ. આપણે ઈસુને છોડીશું, ઈસુ આપણને નહીં છોડે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. લીલોડી વાડીમાં વિરામ કરાવતો, શીતલને શાંત ઝરણા તટે લાવતો. લીલુડી વાડીમાં વિરામ કરાવતો, શીતલને શાંત ઝરણા તટે લાવતો. મારે અંતરે જોમ છલકાવતો, પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. સવડે માર્ગ મને એ જ લઈ આવતો, સવળે માર્ગ મને એ જ લઈ આવતો. પોતાના નામનું બિરુદ સંભાળતો. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. તિમિર ઘન કોતરમાં ઘૂમવાનું થાય રે, તિમિર ગન કોતરમાં ઘૂમવાનું થાય રે. તોય ડર મને લાગે ન ક્યાંય રે, પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારી સંગ સંગ તું જ ચાલે સાથમાં, પ્રભુ મારી સંગ સંગ તું જ ચાલે સાથમાં. હૈયે નિરાત વડે ડાંગ જોઈ હાથમાં, પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. શિરે અત્તર ઢોળી મારું સ્વાગત કરે, શિરે અત્તર ઢોળી મારું સ્વાગત કરે. મારો પ્યાલો શો છલ છલ છલકાવી દે, પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. તારી એ કરુણા ને તારી એ ભલાઈ રે, તારી કરુણા ને તારી ભલાઈ રે, જીવનભર સાથ રહેશે સદાય રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. હું તો પ્રભુજી બસ તારે આવાસ રે, હું તો પ્રભુજી બસ તારે આવાસ રે. યુગો અનંત સુધી કરવાનો વાસ રે, પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. મને ઊણું ન લાગે કોઈ વાતે. મને ઊણું ન લાગે કોઈ વાતે.